મિત્રો, મારી ચેનલ ઘરનો સ્વાદમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે દૂધની મલાઈમાંથી ઘી કઈ રીતે કઢાય છે એ જોવાના છે. ખૂબ જ સહેલી રીત છે, તો ચાલો જલ્દીથી બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં તો આપણે દૂધને ગરમ કરી લેવાનું છે, જેમ આપણે રોજ કરતા હોઈએ છીએ. એના પછી એને ઠંડુ થવા દેવાનું છે અને ઢાંકીને ફ્રીજમાં રાખી દેવાનું છે. એના પછી જ્યારે તમે 4 થી 5 કલાક પછી દૂધને ફ્રીજમાંથી બહાર કાઢશો, તો તમને દૂધ ઉપર જાડી મલાઈની લેયર દેખાશે. આ જુઓ, આ રીતની. અહીં મેં ગરમ કર્યા બાદ આમાંથી થોડું દૂધ વાપરી લીધું હતું, એટલે આમાં દૂધની મલાઈ થોડી ઓછી બની છે. આમ આ 1 લીટર દૂધ હતું. આ જુઓ, આ રીતે આપણે રોજ દૂધની મલાઈને એક વાસણમાં જમા કરતા રહેવાનું છે. આ 10 થી 12 દિવસની મલાઈ છે. તમે જ્યારે પણ મલાઈને કોઈ પણ વાસણમાં કાઢો તો એને ઢાંકીને ફ્રીજમાં રાખજો. મલાઈને ખુલ્લી રાખવાથી એ ખરાબ થઈ જાય છે. હવે આપણે શું કરવાનું છે? સૌથી પહેલા મલાઈમાંથી માખણ કાઢવાનું છે. તો આ તપેલીના દૂધમાં જે મલાઈ છે, આને પણ હું એક મોટા વાસણમાં કાઢી લઉં છું. આ જ તપેલીમાં આપણે માખણ કાઢવાના છે. તો આ જુઓ, આ રીતે હલકા હાથે દૂધના ઉપરની મલાઈને ચમચીથી કાઢી લેવાની છે. જેમ કે મેં પહેલા પણ કહ્યું હતું કે આમાંનું થોડું દૂધ મેં પહેલા વાપરી લીધું હતું, એટલે મલાઈ ઓછી બની છે. હવે આપણે જે મલાઈ જમા કરેલી હતી એને પણ આ તપેલીમાં લઈ લઈએ. જો 10 થી 12 દિવસમાં કેટલી બધી મલાઈ નીકળી છે. આ ભેંસની દૂધની મલાઈ છે. ડબ્બામાંથી મલાઈને પણ લઈ લીધા બાદ આમાં આપણે થોડું પાણી ઉમેરી દઈએ અને મિક્સ કરીને તપેલીમાં લઈ લઈશું. હવે આપણે મલાઈને વલોવવાનું છે. તો આ રીતે ઝીણીની મદદથી પણ તમે આને વલોવી શકો છો, પણ આનાથી માખણ કાઢવામાં વધારે સમય લાગી જશે. એટલે આપણે શું કરીશું? બ્લેન્ડર લઈ લઈએ અને આનાથી આપણે બ્લેન્ડ કરીશું. હાલ આમાં આપણે થોડું જ પાણી ઉમેર્યું છે અને હા, બ્લેન્ડ કરવા માટે આપણે આ રીતની રાઉન્ડ બ્લેડને ફિટ કરવાની છે, જેથી મલાઈ જલ્દીથી બ્લેન્ડ થઈ જશે. થોડું બ્લેન્ડ થઈ જાય પછી આમાં આપણે પાણી ઉમેરીશું અને ફરીથી બ્લેન્ડ કરીશું. આ રીતે આમાં આપણે થોડું થોડું પાણી મેળવીને જ બ્લેન્ડ કરતા જવાનું, જેથી મલાઈથી માખણ જલ્દીથી નીકળી જશે. આ પ્રોસેસને આપણે વલોણીની મદદથી પણ સહેલાઈથી કરી શકીએ છીએ, પણ એનાથી થોડી વાર લાગી જાય છે, એટલે મેં બ્લેન્ડરનો ઉપયોગ કર્યો છે. પણ તમારી પાસે જો બ્લેન્ડર ના હોય તો તમે વલોણીની મદદથી પણ વલોવી શકો છો. ફક્ત એટલું જ ધ્યાનમાં રાખવાનું કે થોડું થોડું જ પાણી ઉમેરતા જઈ આપણે માખણને કાઢવાનું છે. જેમ જેમ તમે આને બ્લેન્ડ કરશો, માખણને લીધે આ ઘટ થતું જશે, ને જેમ જેમ આ ઘટ થશે તેમ આમાં હજી પાણી ઉમેરીને બ્લેન્ડ કરવાનું છે. અહીં તમે જોઈ શકો છો કે હું થોડું થોડું પાણી ઉમેરતા જઈ બ્લેન્ડ કરી રહી છું. એનાથી શું થશે? માખણ જલ્દીથી નીકળી આવશે. હવે તમે જોઈ શકો છો કે માખણ ધીરે ધીરે અલગ થઈ રહ્યું છે. બસ આ જ રીતે હજી થોડી વાર માટે આને આપણે બ્લેન્ડ કરીશું, જેથી માખણ અને છાશ અલગ થઈ જશે. તો જુઓ ફ્રેન્ડ્સ, માખણ કેટલું સરસ ઉપર તરવા લાગ્યું છે અને છાશ પણ અલગ થઈ ગઈ છે. જેમ જેમ આપણે આને બ્લેન્ડ કરીશું, માખણ હજી ઘટ થતું જશે અને આપણે ઘી બનાવવા માટે માખણને આ રીતની ઘટ કન્સિસ્ટન્સીમાં જ રાખવાનું છે. જુઓ કેટલું સરસ ઘટ માખણ નીકળ્યું છે. અને માખણ સાથે છાશ પણ અલગ પડી ગઈ છે. હવે આપણે જે વાસણમાં ઘી બનાવવાનું છે એ વાસણમાં માખણને કાઢી લઈએ. તો હાથને સારી રીતે ધોઈ લેવાના છે, કેમ કે હાથની મદદથી આપણને માખણને કાઢવાનું છે. જો 10 થી 12 દિવસની મલાઈમાંથી કેટલું બધું માખણ નીકળી આવ્યું છે. હવે આ માખણને આપણે ઘી બનાવવા પહેલા ધોઈ લેવાનું છે. તો આમાં આપણે સાદું પાણી મેળવી લઈશું અને હાથેથી જ માખણના ગોળાને આપણે આ રીતે ધોઈ લઈશું. ધોઈ લીધા બાદ આ પાણીને આપણે છાશવાળા વાસણમાં કાઢી નાખીશું. માખણ ધોવાઈ ગયું છે, તો ઘી બનાવી લઈએ. તો આ તપેલીને આપણે ગેસ પર રાખી દઈશું. ગેસની ફ્લેમને સ્લો રાખીશું અને માખણને વચ્ચે વચ્ચે ચારવતા રહીશું. જેમ જેમ માખણ ગરમ થશે એનું ટેક્સચર બદલાવા લાગશે. તમે જોઈ શકો છો કે માખણ ધીરે ધીરે પીગળવા લાગ્યું છે. મિત્રો, આપણને ઘી બનાવવું ખૂબ જ અઘરું કામ લાગે છે, પણ ઘીને બનાવવાની રીત ખૂબ જ સહેલી છે. તેમજ ઘરે બનાવેલી ઘીની વાનગીઓ ખાવાની મજા પડી જાય છે. હવે ધીરે ધીરે માખણના પીગળવાથી આનું ટેક્સચર બદલાવા લાગ્યું છે.
આ પ્રોસેસને કરવામાં 10 મિનિટ લાગી જાય છે. મિત્રો, દૂધની મલાઈ કાઢવા માટે આપણે હંમેશા કોઈ પણ ફૂલ ક્રીમ દૂધનો ઉપયોગ કરવાનો હોય છે. તમે વિચાર કરતા હશો કે કઈ રીતે ખબર પડશે કે ઘી બની ગયું છે, તો એ પણ હું તમને બતાવી દઉં છું. ધીરે ધીરે આનો કલર બદલાઈને આછો પીળો રંગ દેખાવા લાગ્યો છે. બસ આ જ રીતે આને આપણે ચારવતા રહેવાનું છે. આનો રંગ બદલાઈને પીળો દેખાવા લાગ્યો છે, તો બસ થોડી જ વારમાં ઘી બની જ જશે. તો જુઓ ફ્રેન્ડ્સ, તમને તપેલીના તળિયે ડાર્ક બ્રાઉન રંગનું બળેલું દેખાય છે. બસ આ જ રીતનું ટેક્સચર આવે ત્યાં સુધી આપણે ઘીને ચેડવવાનું છે. હવે ઘી બની ગયું છે તો ગેસની ફ્લેમને બંધ કરી દઈએ અને ઘીને થોડું ઠંડુ થવા દઈશું. ઘી જેમ ઠંડુ થઈ જશે એટલે આપણે ઘીને ગાળી લઈશું. ઘી હવે થોડું ઠંડુ થઈ ગયું છે તો ઘીને ગાળી લઈએ અને સાથે જોઈ લઈએ કે કેટલું ઘી બન્યું છે. તો ઘીને હું આ બરણીમાં કાઢવાની છું અને મારી પાસે અહીં વજન કાંટો છે, તો આના ઉપર જ આપણે જોઈ લઈએ કે કેટલું ઘી બન્યું છે. હવે વજન કાંટા ઉપર બરણીને રાખ્યા બાદ કાંટા ઉપર 0 બતાવી રહ્યો છે, તો ઘીને હું ગળણીની મદદથી બરણીમાં ગાળી લઉં છું. તો જુઓ, જેમ જેમ હું ઘી નાખતી જાઉં છું કાંટા પરનું વજન વધી રહ્યું છે અને તમે જોઈ શકો છો કે 260 ગ્રામ ઘી અહીં બન્યું છે. તો ફક્ત 10 થી 12 દિવસની મલાઈમાંથી 260 ગ્રામ ઘી બન્યું છે. જેમ જ ઘી ઠંડુ થઈ જશે ઘીમાં દાણેદાર ટેક્સચર આવી જશે અને ઠંડુ થયા બાદ જ આપણે બરણીને બંધ કરવાની છે. ત્યાં સુધી બરણીને ખુલ્લી જ રાખવાની છે. તો ફ્રેન્ડ્સ, જોયું તમે, ઘરે જ કેટલા સહેલાઈથી આપણે ઘી બનાવી લીધું. હવે તમે પણ આ રીતે ઘરે જ ઘી જરૂરથી બનાવજો અને તમને મારી રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.